હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં તમે જે આગળ સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ પર નવા માંગતો હોય તો તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। મિત્રો, સ્ટેટસ બનાવવા માટે તમે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે મિત્રો, જે તમને પ્લે સ્ટોરમાંથી અને આપણા ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે, જ્યાંથી તમે ડાઉનલોડ કરીને ઓપન કરીને જે તમને પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે તમે જોઈ શકો છો। તેના પર ક્લિક કરીને મિત્રો તમારે એક બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ને એક ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ, એટલે બે પ્રોજેક્ટ તમે અલાઇટ મોશન એપ્લિકેશનમાં એડ કરવાના રહેશે મિત્રો। બંનેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। આ મિત્રો તમારે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ઓપન કરશો તમને બીટમાર્ક અને સોંગ જોવા મળે છે। ત્યાં મિત્રો તમારે શરૂઆતમાં આવી જવાનું રહેશે। શરૂઆતમાં આવીને પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે। ક્લિક કરીને તમારે મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો તમારે ફોલ્ડર સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો। આથી તમારે એક વિડીયો લેવાનો રહેશે મિત્રો, જે વિડીયો તમને ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે। આ મિત્રો આપણે વિડીયો લીધા પછી ઉપર જે તમારા જે વિડીયો છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે। ક્લિક કર્યા પછી મિત્રો જે તમને ઉપર 3 ટપકા જોવા મળે છે તમે જોઈ શકો છો મિત્રો, તેના પર ક્લિક કરીને મિત્રો જે તમને 5મા નંબરનો ફિલ કમ્પેરિઝન એરિયા જોવા મળે છે તેના પર ક્લિક કરીને વિડીયોને ફૂલ સ્ક્રીનમાં કરીને તમારે તીરના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તમે આગળના બીટમાં જતા રહેશો। ત્યાં જઈને મિત્રો થોડોક વધારે વિડીયો છે તેને તમારે કટમાં આવી દેવાનો રહેશે। આટલું કર્યા પછી મિત્રો તમારે ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને ફરીથી મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો ફરીથી તમે ફોલ્ડર સિલેક્ટ કરીને મિત્રો જે ફોલ્ડરમાં તમારા ફોટા હોય તે ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું રહેશે અને મિત્રો તમારે ફોટો લઈ લેવાનો રહેશે કોઈ એક। ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા જોવા મળે છે તમે જોઈ શકો છો, તેના પર ક્લિક કરીને મિત્રો જે તમને 5મા નંબરનો ફિલ કમ્પેરિઝન એરિયા જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફોટાને ફૂલ સ્ક્રીનમાં કરીને તીરના આઇકન ઉપર ક્લિક કરશો તમે આગળના બીટમાં જતા રહેશો। ત્યાં જઈને મિત્રો તમારા વધારાના ફોટાને કટ મારી દેવાનો રહેશે। આટલું કર્યા પછી મિત્રો તમારે ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને ફરીથી મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને મિત્રો તમારે બીજો ફોટો લઈ લેવાનો રહેશે। બીજો ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા દેખાય તેના પર ક્લિક કરીને કટ મારી દેવાનું રહેશે। આ રીતના મિત્રો તમારે ત્રીજો પણ ફોટો લઈ લેવાનો રહેશે, તેને પણ ફૂલ સ્ક્રીન કરીને કટ મારી દેવાનું રહેશે। આવી રીતના મિત્રો તમારા બધા બીટમાં મિત્રો તમારે આગળ મિત્રો તમારે 23.20 સેકન્ડના બીટમાં લગી ફોટા એડ કરી લેવાના રહેશે। તમે જોઈ શકો છો આપણે ત્યાં લગી ફોટા એડ થઈ ચૂકી છે। ત્યાર પછી તમારે તીરના આઇકન ઉપર ક્લિક કરીને તમે 25.22 સેકન્ડના બીટમાં કાઢીને ફરીથી તમારા ફોટા એડ કરવાના રહેશે મિત્રો। એ તમારા વચમાં એક ખાલી જગ્યા રાખવાની રહેશે, જ્યાં મિત્રો આપણે એક લિરિક્સ એડ કરવાની રહેશે। તમે જોઈ શકો છો મિત્રો આજના મિત્રો તમારે 25 સ્ટેટસની છે લગી બધા ફોટા એડ કરી દેવાના રહેશે। તમે જોઈ શકો છો મિત્રો આપણે એક ખાલી જગ્યા રાખીને મિત્રો બીજે બધા જગ્યાએ ફોટા એડ કરી દીધા છે। ત્યાર પછી તમારે બેક જઈને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તમે જોઈ શકો છો મિત્રો, તેના પર તમારે ક્લિક કરીને તેને તમારે ઓપન કરવાનો રહેશે મિત્રો। ત્યાં મિત્રો તમને જોઈ શકો છો તમારે નીચે કાળા કલરની લિરિક્સ આપેલી છે, પટ્ટી આપેલી છે, તેના પર ક્લિક કરીને મિત્રો જે તમને તીરની બાજુમાં ચોરસ પ્લસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને જે ત્રીજા નંબરનો કોપી લેયર છે તેના પર ક્લિક કરીને મિત્રો આથી તમારે બેક જઈને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। બીટમાર્ક વાળો પ્રોજેક્ટ ઓપન કરીને મિત્રો તમારે આગળ આવી જવાનું રહેશે મિત્રો। આપણે જ્યાં જગ્યા ખાલી રાખી 23.20 સેકન્ડ બીટમાર્ક આવીને મિત્રો તીરની બાજુમાં ચોરસ પ્લસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ લેયર કરી દેવાની રહેશે। પેસ્ટ લેયર કરશો મિત્રો તમે જોઈ શકો છો ત્યાં લિરિક્સ લાગી જશે। ત્યાર પછી મિત્રો તે લિરિક્સને નીચે લઈ જવાની રહેશે મિત્રો ફોટાની। તમે જોઈ શકો આ રીતના કર્યા પછી મિત્રો તમારે બેક જતું રહેવાનું છે। બેક જઈને મિત્રો ફરીથી ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરવાનું રહેશે। ઓપન કરીને મિત્રો તમને 3 ફોટા આપેલા છે તમે જોઈ શકો છો મિત્રો, જેમાંનો મિત્રો તમને ત્રીજા નંબરનો ફોટો લાસ્ટમાં જે ત્રીજા નંબરનો ફોટો જોવા મળે છે તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને મિત્રો આથી તમારે બેક જતું રહેવાનું રહેશે। બેક જઈને જે બીટમાર્ક વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે। તેને મિત્રો તમારે ઓપન કરીને મિત્રો તમારે 11.10 સેકન્ડના બીટમાર્ક આવી જવાનું રહેશે। ત્યાં આવીને મિત્રો તમે નીચે જશો એટલે તમને એક ફોટો લાંબો જોવા મળે છે તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તમે જોઈ શકો છો, તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતે મિત્રો આ ઇફેક્ટ તમારે એક જ ફોટામાં લગાડીને મિત્રો એથી તમારે બેક જતું રહેવાનું રહેશે। બેક જઈને જે ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ છે તેને તમારે ફરીથી ઓપન કરવાનું રહેશે। ઓપન કરીને મિત્રો જે તમને પહેલા નંબરનો ફોટો જોવા મળે છે તમે જોઈ શકો છો, તે ફોટા પર ક્લિક કરી તમારે ઇફેક્ટ વાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તમે જોઈ શકો છો, તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે।
કોપી ઇફેક્ટ કરીને મિત્રો તમારે બેગ જતું રહેવાનું રહેશે. બેગીને જે બીટમાર્ક પ્રોજેક્ટ છે તેને તમારે ફરી ઓપન કરી લેવાનું રહેશે. ઓપન કરીને મિત્રો તમારે આગળ આવતું રહેવાનું રહેશે. 4.58 સેકન્ડના બીટમાર્ક જ્યાં મિત્રો વિડીયો પૂરો થાય તે પછીનો જે ફોટો હોય ત્યાં આવીને મિત્રો જે ફોટો છે તેના પર ક્લિક કરી તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તે ફોટા પર ઇફેક્ટ પેસ્ટ થયા પછી મિત્રો તેની બાજુનો બીજો ફોટો આવે છે, તમે જોઈ શકો છો. તે ફોટા પર ક્લિક કરીને ફરી ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફરી તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તમારે 2 ફોટા ઉપર ઇફેક્ટ લગાડી દેવાની રહેશે. 2 ફોટા ઉપર ઇફેક્ટ લગાડ્યા પછી મિત્રો જે એક ફોટો મોટો આવે છે તે ફોટાને છોડી દેવાનો રહેશે. તે ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો નાનો આવે છે તે ફોટામાં પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તેની બાજુનો ફરી એક ફોટો નાનો આવે છે તે ફોટામાં પણ તમારે ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો 2 ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કર્યા પછી મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે તેને છોડીને મિત્રો તમારે ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંને ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો અહીંના ફોટા ઉપર ક્લિક કરીને પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તમારે ફરીથી હવે મિત્રો તમારે 2 ફોટા છોડવાના રહેશે. મિત્રો બંને ફોટા મોટા, એક ફોટો મોટો છે ને એકમાં આપણે ઇફેક્ટ લગાડેલી છે. ત્યાર પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંને ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે. આવી રીતે મિત્રો તમારે 2 ફોટામાં ઇફેક્ટ લગાડીને એક ફોટો છોડી દેવાનો રહેશે. એના સ્ટેટસની છે લગી ઇફેક્ટ લગાડવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો આપણે 2 ફોટામાં ઇફેક્ટ લગાવી દીધી છે. ત્યાર પછીથી તમારે બેગીને ઇફેક્ટ પ્રોજેક્ટ છે તેને તમારે ફરીથી ઓપન કરવાનો રહેશે. ઓપન કરીને મિત્રો જે વચ્ચેનો એટલે બીજા નંબરનો ફોટો જોવા મળે છે તમે જોઈ શકો છો. તે ફોટા પર ક્લિક કરીને મિત્રો તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, જોઈ શકો છો. તેના પર ક્લિક કરીને મિત્રો તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે. કોપી ઇફેક્ટ કરીને મિત્રો તમારે બેગીને જે બીટમાર્ક પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરવાનું રહેશે. એટલે મિત્રો ઓપન કરીને મિત્રો તમારે આગળ જતું રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો 6.1 સેકન્ડના બીટમાર્ક જતું રહેવાનું રહેશે. ત્યાં જઈને તમારે નીચે જશો એટલે તમને એક ફોટો જોવા મળે છે, તમે જોઈ શકો છો. તે ફોટા પર ક્લિક કરીને મિત્રો તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, તમે જોઈ શકો છો. તેના પર ક્લિક કરીને મિત્રો તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તે ફોટા પર ઇફેક્ટ પેસ્ટ થયા પછી મિત્રો તમારે 2 ફોટા નાના આવે છે તેમાં ઓલરેડી આપણે ઇફેક્ટ લગાડી છે તે બંને ફોટાને છોડી દેવાના રહેશે. બંને ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે તે ફોટા પર ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને તમારે પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે. જોઈ શકો છો મિત્રો અહીં આપણે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તમારે બીજા ફોટા ઉપર ઇફેક્ટ લગાવ્યા પછી મિત્રો તેની બાજુના ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંને ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે તેમાં ઇફેક્ટ લગાડી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તમારા સ્ટેટસની છે લગી જેટલા ફોટા બાકી હોય તે બધા ફોટામાં ઇફેક્ટ લગાડી દેવાની રહેશે. અને મિત્રો તમારા સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આના જોઈ શકો છો મિત્રો આપણે 2 ફોટા છોડીને એક ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો આપણે આ ઇફેક્ટ લગાવી દીધી છે બધા ફોટામાં. ત્યાર પછી તમારે બેગીને જે ઇફેક્ટવાળો પ્રોજેક્ટ છે તેને તમારે ફરીથી ઓપન કરી લેવાનું રહેશે. ઓપન કરશો એટલે મિત્રો તમને અહીંયા 4 લિરિક્સ આપેલી છે, જોઈ શકો છો. તે 4 લિરિક્સને તમારે મિત્રો અહીંયા ટિકમાર્ક કરવાના રહેશે. ટિકમાર્ક કર્યા પછી મિત્રો તેની જોઈ શકો અહીંયા ટિકમાર્ક કર્યા પછી તેની બાજુ ચોરસ પ્લસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે કોપી ફોર લેસ કરી લેવાની રહેશે. કોપી લેયર કરીને મિત્રો તમારે બેગીને જે બીટમાર્ક પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનો રહેશે. ઓપન કરીને મિત્રો તમારે શરૂઆતમાં રહીને તેની બાજુમાં જે ચોરસ પ્લસ આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરીને પેસ્ટ ફોર લેસ કરી લેવાની છે. ત્યાં મિત્રો તમારે 4 લેયર પેસ્ટ કરી દેવાની છે. ત્યાર પછી તમારા સ્ટેટસની છેલ્લે જતું રહેવાનું. છેલ્લે જઈને મિત્રો જે પહેલા નંબરની લિરિક્સ છે તેના પર ક્લિક કરીને જે બીજા નંબરનો આઇકન છે તેના પર ક્લિક કરીને તે લિરિક્સને છેલ્લે લગી ખેંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો બીજા નંબરની લિરિક્સ પણ તમારે ખેંચી લેવાની રહેશે, જોઈ શકો છો. જે બીજા નંબરનું આઇકન છે તેના પર ક્લિક કરીને ત્યાર પછી મિત્રો ત્રીજા નંબરની આઇટમ મિત્રો તમારે 4 લિરિક્સ છેલ્લે લગી ખેંચી લેવાની રહેશે. આટલું કરશો એટલે મિત્રો તમારા સ્ટેટસ બનીને રેડી થઈ જશે, જોઈ શકો છો મિત્રો. અને તેને મિત્રો તમારે સેવ કરવા માટે ઉપર જે તમને સેટિંગની બાજુમાં ચોરસ આઇકન જોવા મળે છે તમે જોઈ શકો છો. તેના પર ક્લિક કરીને મિત્રો તમારે એક્સપોર્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું.